હાય, હું છું ગાંધી. મિત્રો ફરી વખત તમારા માટે લઈને આવી ગયો છું વિડિયો લેક્ચર્સ ટોટલી ફ્રી. નો ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ, નો ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ. મિત્રો આખો વિડિયો ધ્યાનથી જોજો, પ્રોપરલી જોજો, એટલે તમને બધી જ ખબર પડી જશે. તમને ખબર છે મિત્રો કે અત્યારે GTU ની અંદર એક્ઝામની સિઝન ચાલી રહી છે. ઘણા બધા લોકોને એક્ઝામ્સ પતી પણ ગઈ, પણ ડિગ્રી અને ડિપ્લોમા ફર્સ્ટ સેમ વાળાની એક્ઝામ હવે ટ્યુઝડે એટલે કે 16th માર્ચથી સ્ટાર્ટ થવા જઈ રહી છે. સો ડિપ્લોમા ફર્સ્ટ સેમની અંદર ઓલમોસ્ટ દરેક બ્રાન્ચની અંદર બેઝિક મેથેમેટિક્સ નામનો સબ્જેક્ટ આવે છે. તો એ બેઝિક મેથેમેટિક્સની અંદર મારી જોડે અત્યારે યુનિટ 1 લોગેરિધમ, યુનિટ 2 ડિટર્મિનન્ટ્સ એન્ડ મેટ્રાઇસિસ અને યુનિટ 4 વેક્ટર્સના વિડિયો લેક્ચર્સ અવેલેબલ છે, અને એ તમારા માટે ટોટલી ફ્રી એક્સેસ થઈ શકશે. ટોટલી ફ્રી એક્સેસ 14th માર્ચ 2 વાગ્યાથી, મતલબ કે આવતીકાલે સન્ડે બપોરે 2 વાગ્યાથી 16th માર્ચ 2 વાગ્યા સુધી. તમારી એક્ઝામ 2:30 વાગે છે મિત્રો, તમારી એક્ઝામ 2:30 વાગે છે. તમારે 2 વાગ્યા સુધીમાં એક્ઝામની અંદર, એક્ઝામ સેન્ટરની અંદર અપિયર કરવાનું હોય તો તમને 2 વાગ્યા સુધી, મતલબ કે છેક સુધી તમને બધા જ વિડિયો લેક્ચર્સનો એક્સેસ અવેલેબલ રહેશે. સો તમારે કરવાનું શું છે? તમારે નિર્માણ એકેડેમી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે મિત્રો. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી જ છે, કોર્સની લિંક આપેલી જ છે. હવે એ તમે લિંક, જો તમે ઓલરેડી નિર્માણ એકેડેમી એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે તો ડાયરેક્ટલી તમે એ લિંક ઉપર ક્લિક કરશો એટલે કોર્સની અંદર રીડાયરેક્ટ થઈ જશો. અને જો તમે હજી સુધી નિર્માણ એકેડેમી એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, એની અંદર તમે રજીસ્ટર નથી કર્યો, તો પહેલા એ કરવું પડશે. એ લિંક ઉપર ક્લિક કરશો ડાયરેક્ટલી તમે પ્લે સ્ટોર ઉપર રીડાયરેક્ટ થઈ જશો, અને પછી એને ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરશો. તમારું નામ, નંબર અને ઈમેલ આઈડી સાથે તમે રજીસ્ટર કરશો એટલે ફરી વખત તમે એક કોર્સની અંદર રીડાયરેક્ટ થઈ જશો. અને એ કોર્સની અંદર મિત્રો કોન્ટેન્ટ નામની એક ટેબ છે. એ કોન્ટેન્ટની અંદર વિડિયો લેક્ચર્સમાં તમારે જવાનું. વિડિયો લેક્ચર્સ નામનું ફોલ્ડર છે, એની અંદર તમે જશો એટલે તમને યુનિટ 1, 2 અને 4 ના બધા જ વિડિયો લેક્ચર્સ અનલોક્ડ રહેશે. બાય ડિફોલ્ટ જો તમે અત્યારે જોશો તો બધા વિડિયો લેક્ચર્સ લોકડ હશે. 1 કે 2 વિડિયો લેક્ચર દરેક યુનિટની અંદર અનલોક્ડ હશે, જે તમે અત્યારે પણ જોઈ શકો છો. પણ બાકીના જે વિડિયો લેક્ચર્સ છે એ આવતીકાલે બપોરે 2 વાગ્યાથી અનલોક્ડ થઈ જશે. 16th માર્ચ 2 વાગ્યા સુધી અનલોક રહેશે, અને તમારે જેટલી વખત જે વિડિયો લેક્ચર જ્યારે જોવો હોય જોઈ શકો છો. તમારે જો નોટ્સ બનાવવાની બાકી હોય તો એ નોટ્સ પણ બનાવી દેજો. તમારે જે પ્રિપેરેશન કરવાની બાકી હોય પ્રિપેરેશન કરી લેજો. મિત્રો મારી જોડે ટ્રિગોનોમેટ્રી અને મેન્સ્યુરેશન એના વિડિયો લેક્ચર્સ અવેલેબલ નથી, એટલા માટે જો તમને આ 3 યુનિટના વિડિયો લેક્ચર્સ આપવા જઈ રહ્યો છું. અને અત્યારની આ વખતની જો તમે પેપર સ્ટાઇલ જુઓ તો તમે આ 3 યુનિટ પણ પ્રોપરલી કરીને જાઓ ને તો પણ તમને બધું આવડે, તો પણ તમને સારું એવું મિત્રો GTU ની એક્ઝામમાં આવડે. અને એટલા માટે આ 3 યુનિટ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને પ્લસ તમે જો એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો તમે ડાઉટ સોલ્વિંગ પોર્ટલ, કે જે આપણી એક બેચ છે જેની અંદર તમે એડ થઈ જશો, અને એની અંદર ચેટ ઓપ્શનનો યુઝ કરીને તમારો કોઈ પણ ડાઉટ પૂછવા હોય તો પૂછી શકો છો. અને તમે જોઈ શકશો મિત્રો, તમને તમારા કોઈ પણ ડાઉટનો, નાના મોટા કોઈ પણ ડાઉટનો, સબ્જેક્ટ રિલેટેડ કોઈ પણ ડાઉટનો તમને સોલ્યુશન મળશે જ. સો એ પણ તમે ફ્રી ઓફ કોસ્ટ ડેફિનેટલી તમે પૂછી શકો છો અને તમે એનું સોલ્યુશન મેળવી શકો છો. મિત્રો બેઝિક મેથેમેટિક્સની બધી જ ફોર્મ્યુલાસ, બધા જ યુનિટ નંબર 1 થી લઈને યુનિટ નંબર 5 સુધીના બધા જ યુનિટની પણ ફોર્મ્યુલાસ તમારા માટે ફ્રી એક્સેસિબલ કરી નાખીશ. એટલે તમારે એ ફોર્મ્યુલા જોવી હોય, એના પ્રમાણે પ્રિપેરેશન કરવી હોય, છેલ્લી ઘડીએ એક્ઝામના ટાઈમે જતા પહેલા ફોર્મ્યુલા એકવાર જોઈને જવી હોય, તમે જોઈ શકો છો. મિત્રો આ વસ્તુ જો તમને એક્સેસ કરવામાં કંઈ પણ પ્રોબ્લેમ આવે, કંઈ ના ખબર પડે અથવા તો તમને ના મળે તો ડિસ્ક્રિપ્શનની અંદર મારી કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે મિત્રો. તમે કોલ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો. પ્લસ નિર્માણ એકેડેમી એપ્લિકેશનની અંદર ચેટની અંદર મિત્રો તમે મને નિર્માણ એકેડેમીની અંદર તમે મને પૂછી શકો છો, અને ડેફિનેટલી તમને કોઈ પણ પ્રોબ્લેમ થતો હશે એક્સેસ કરવામાં તો હું તમને હેલ્પ કરીશ. તમે જો ડિપ્લોમા ફર્સ્ટ સેમમાં છો તો તમે આનો એડવાન્ટેજ લેવાના જ છો ને, લેવાનો જ છે તમારે. પણ જો તમે ડિપ્લોમા ફર્સ્ટ સેમમાં નથી તો પણ તમે તમારા ભાઈ, બહેન, ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ કોઈ પણ હોય તો એની સાથે પણ મિત્રો આ વિડીયો, આ કોર્સ આપણો નિર્માણ એકેડેમીનો કોર્સ શેર કરી શકો છો, અને એ લોકો પણ મેક્સિમમ એડવાન્ટેજ લે. એના માટે મેક્સિમમ લોકો સુધી મિત્રો શેર કરો એટલે બધાને જ ખબર પડે ને બધા જ આનો એડવાન્ટેજ લઈ શકે. એક્ઝામના 2 દિવસ બાકી છે ને, એ બંને દિવસ માટે મિત્રો આ બધા જ વિડીયો લેક્ચર્સ અને ફોર્મ્યુલા ફ્રી છે. પ્લસ ડાઉટ સોલ્વિંગ પોર્ટલની અંદર મિત્રો તમે કોઈ પણ ડાઉટ પૂછી શકો છો, અને પૂછો જ.
સો મિત્રો આઈ હોપ તમને આપણો આ વિડીયો, આપણો આ કોન્સેપ્ટ ગમ્યો હશે. સો મેક્સિમમ લોકો સુધી આ વિડીયોને મિત્રો શેર કરો, મેક્સિમમ લોકો સુધી નિર્માણ એકેડેમી એપ્લિકેશનને શેર કરો. અને તમે જો ડાઉનલોડ ના કરી હોય તો ખાસ કરી જ લો. તમારા માટે પણ મિત્રો બહુ જ બધું એડવાન્ટેજિયસ છે. ફેસબુક પેજ છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, નિર્માણ એકેડેમીના નામથી જ છે. એને ખાસ મિત્રો લાઈક અને ફોલો કરી લેજો, એટલે આપણી ઘણી બધી ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ તમને મળતી રહે. સો કીપ લર્નિંગ, કીપ શેરિંગ એન્ડ થેન્ક યુ.